Hi everyone, this is the third lecture in your chapter Evolution. In the last class, we studied the different theories of origin of life. Okay, life that had jivan or sajivo. Any utpatti kai ritna theni char alag alag theories panela. I hope you are doing your reading along with the lectures. Hun lectures pura karu ena pachi vanchta haso evu hun manu chu. Fine. Right. So in those theories, it is always important to remember the argument from the both side. Be baju thi su arguments hati su debate hati yaad rakhu jaruri cha. For example, the first theory was the theory of special creation or jene creationism kevay cha. Ema loko evu manta ke bhagwan je cha, God, who is a supernatural being, emne j bada sajivo ni utpatti kari cha. Okay? And this was disproved by Darwin અને બીજા ઘણા બધા સાયન્ટિસ્ટ હતા જેમની ડિસ્કવરી થી ને એક્સપેરિમેન્ટ્સ થી આ થિયરી ડિસ્પ્રૂવ થઈ હતી ફાઇન ધેન ધ સેકન્ડ થિયરી વોઝ પેનસ્પર્મિયા ઓર કોસ્મોઝોઇક થિયરી વિચ મેન્ટ કે જે લાઈફ છે ઇટ કેમ ફ્રોમ આઉટર સ્પેસ ક્યાંક અવકાશમાંથી તો કોઈ બીજા પ્લેનેટ ઉપરથી આવેલું છે ધ થર્ડ થિયરી વોઝ ધ થિયરી ઓફ સ્પોન્ટેનિયસ જનરેશન और ए बायोजेनेसिस जेना प्रमाणे लोको एवं कहता कि ए बायोटिक फैक्टर्स जो हो निर्जीव ए निर्जीव वस्तु माथी ऑर्गेनिज्म जे छे ए एनी मेड़े आप मेड़े उत्पत्ति थाय छे ओके ऑन देयर ओन दिस वॉज डिस्प्रूव्ड बाय अ लॉट ऑफ साइंटिस्ट अने फाइनली लुई पास्चर नो एक्सपेरिमेंट जातु विथ स्वॉन नेक फ्लास्क इट फाइनली एवरीबडी अग्रीड के हाँ the abiogenesis is not true and finally the last theory we studied was of chemical evolution or chemogeny that was proposed by Oparin and Haldane and finally experimentally proven by Urey and Miller okay to apne Urey Miller experiment athwa Oparin and Haldane ni theory pramane etlu bhanela ke prebiotic earth pre matlab pehla તેની પહેલા બાયોટેક બાયોટેક મીન્સ લાઈફ સો બિફોર લાઈફ અર્થ જે હતું પૃથ્વી એની ઉપર કયા ટાઈપના રિએક્શન થતા હતા કેવા કેવા કેમિકલ્સ જે છે બન્યા સો વી ડિસ્કસ્ડ દેટ ઇટ વોઝ અ રિડ્યુસિંગ એન્વાયરમેન્ટ અને એવા એન્વાયરમેન્ટમાં દેર વોઝ વોટર વેપર મિથેન અમોનિયા અને આ બધી વસ્તુ ભેગી મળી અને વી ગોટ અ લોટ ઓફ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઓર્ગેનિક મોલિક્યુલ્સ ઓકે અને આ ઓર્ગેનિક મોલિક્યુલ્સમાં ઘણા બધા બાયોમોલિક્યુલ્સ પણ હતા ફાઇન સો નાવ વી આર અગેન એટ દેટ ફોર્ક આપણે એવા શું કહેવાય છેડા ઉપર છીએ કે નાવ વી નો કે બાયોમોલિક્યુલ્સ કઈ રીતના બન્યા બટ વી આર સ્ટીલ નોટ શ્યોર કે હાઉ ધ સેલ્સ વેર મેડ ઓકે જે પહેલો કોષ હશે પહેલો સજીવ જે સેલ હશે ઓકે ધ ફર્સ્ટ લિવિંગ સેલ હાઉ ઇટ કેમ ટુ બી એનું ઓરિજિનેશન એ ઓરિજિનેટ કઈ રીતના થયું દેટ ઇઝ વોટ વી વિલ બી સ્ટડિંગ ટુડે ઇન ધીસ ક્લાસ ઓકે સો ધ ઓરિજિન ઓફ સેલ્સ ઇટ ઇઝ અનક્લિયર હાઉ ધ ફર્સ્ટ રેપ્લિકેટિંગ સેલ્ફ રેપ્લિકેટિંગ મેટાબોલિક કેપ્સ્યુલ ઓફ લાઈફ અરોઝ આ સેલ્ફ રેપ્લિકેટિંગ મેટાબોલિક કેપ્સ્યુલ ઓફ લાઈફ જે છે ઇઝ જસ્ટ અ ફેન્સી વર્ડ ફોર સેઇંગ સેલ આ કોષનો કોષના માટે યુઝ કરેલો એક લાંબુ વાક્ય છે સેલ્ફ રેપ્લિકેટિંગ બીકોઝ એ સેલની એક પ્રોપર્ટી છે કોષની પ્રોપર્ટી છે કે એ ડિવાઈડ થશે ઓકે સેલ્ફ રેપ્લિકેટિંગ પોતાનું બેવડું થશે એનો મતલબ થાય ધેન મેટાબોલિક એની અંદર ચયાપચયન થતું હોય કેપ્સ્યુલ ઓફ લાઈફ સેલ જે છે કેપ્સ્યુલ જેવું જ છે જેની અંદર કંઈક વસ્તુ થઈ રહી છે ઓકે મેટાબોલિઝમ સો ઇટ ઇઝ અનશ્યોર we are unsure how the first self-replicating metabolic capsule of life arose but if you think about it tame agar ane vicharo ane atyar ni real life conditions sathe compare karo to it is assumed ke aa macromolecules ja hata okay during chemogeny je bhi alag alag type na amino acid na nana mota chain so oligopeptides then ન્યુક્લિયોટાઇડ્સ સ્મોલ શુગર મોલિક્યુલ્સ આ જે બી હતા બાયો મેક્રોમોલિક્યુલ્સ વિચ આઈ હોપ યુ વુડ હેવ સ્ટડીડ ઇન બાયોમોલિક્યુલ્સ રાઈટ માઇક્રોમોલિક્યુલ એન્ડ મેક્રોમોલિક્યુલ
such as biomacromolecules hata, which were synthesized during chemogeny, aa bhega avalega. Okay, they started condensing together to form a large colloidal drop-like structure. Just imagine, aa samajva mate, tame ek test tube ni andar pani lidhu chhe, ane ema ek drop tel naikhu. Have, if you see, so you will notice ke oil nu drop je chhe, tel nu bindu je chhe, e pani ni upar tartu rahe. एज टेस्ट ट्यूब ने विगरसली शेक करो एकदम हलावो अने पछी जुओ यू विल सी कि एक ड्रॉप ना नाना नाना ड्रॉप में डिवाइड थई जशे ऑइल पण अने अगर एने तमे 30 सेकंड पण आपो ने तो ए ऑइल नो ड्रॉप पाछू एक साथे भेगू मळी अने इट विल बी अ सिंगल ड्रॉप फ्लोटिंग अबव वॉटर राइट तो आज रीतना जे बी सेम टाइप ना मैक्रोमोलिक्यूल होय इट इंक्लूड्स प्रोटीन एंड लिपिड्स दे केम टुगेदर If you see, अत्यारे पण कोई भी प्रोटीन पाउडर होय एनु सोल्यूशन बनावी अने माइक्रोस्कोप नी नीचे जो तो यू विल नोटिस के प्रोटीन ना आ टाइप ना बिंदु बने ओके कोलोइडल ड्रॉप कोलोइड એટલે कलील ओके सेम विथ लिपिड्स यू कैन सी सो इट इज अज्यूम्ड के जे भी कीमोजेनी वखते आ मैक्रोमोलिक्यूल बन्या था ए दरिया नी अंदर पड्या ओके एंड इन द सी दे स्टार्टेड फॉर्मिंग सच कोलोइडल ड्रॉप्स This colloidal drop-like structure were called protobionts. Ane naam appa maivu protobiont. The protobionts were unable to replicate. Ekai replication kari shake eva hata nahi. Ek protobiont maathi be protobiont bane. Nahi. But they were able to grow by accepting new molecules. Same thing. Agar ek tel nu bindu chhe. Ema, you have one drop of oil. And if you add one more drop of oil in water, to tame josho shu thase, to the both drops will fuse. Abe je tel na bindu hase, be fuse thai jase, mali jase, bhega. Right? To e j ritna, a protobiont je chhe, e aspas thi je bhi nava material hoy na, ene accept kari shakta tha. So they were able to grow by accepting such new molecules from the surrounding. And showed simple metabolism. અમુક જો તો એમાં સિમ્પલ ચયાપચય તમને જોવા મળતું હતું. Now to do the experiments, okay? આ experimentally prove કરવા માટે આપણે જે વાત કરી that was a very simple experiment of water and oil. પણ સાયન્ટિસ્ટે એને થોડુંક લેબની અંદર પ્રિપેર કરવાની કોશિશ કરી કે આવા પ્રોટોબાયોન્ટ્સ આપણે બનાવી શકી કે શું લેબની અંદર. So operin again operin and haldane wala operin he synthesized some protobionts in lab with protein carbohydrate but without lipid membrane and called it coserate okay to emne operin je che emne protobiont banayva lab ni andar પણ વિધાઉટ લિપિડ એટલે એમણે પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ આ બે બાયોમોલિક્યુલ લીધા અને એના મદદથી બનાવવાની કોશિશ કરી So if you see here, this is how they look under microscope. Microscope ni char type na dekhai. And this is just a animated diagram to show. To ani andar aaj solid droplet bane. Okay, of protein ane carbohydrate. Protein ane carbohydrate be bhega mali ane ka bindu jevu banave. Ane ni bahar, because protein and carbohydrate, both of them are hydrophilic. Okay, pani ane priya chhe. That is literally the meaning of hydrophilic. Okay? Pani madravya. So, any bar ekau pani nu pad bani jai. So, this is what the coserates were. Fine? Then, there was another scientist called Sidney Fox. Sidney Fox je chhe, emne microspheres banaiva. Okay? And these microspheres were nothing but they were protein. Filled एक वो प्रोटीन कवच जो बने इफ यू सी हियर दिस इज द माइक्रोस्कोपिक डायग्राम बाहर जे छे ए प्रोटीन नु पड छे ओके एमा प्रोटीन ना अलावा लिपिड्स पण छे दिस डिपेंड्स फ्रॉम बुक टू बुक बुक थी बुक अमुक मा वेरी करे छे को केम के छे खाली प्रोटीन नु हतु ना अमुक एवू मेंशन करे छे के प्रोटीन प्लस लिपिड एनीवे व्हाट ही डिड वाज કે એનું બહારનું પડ જે છે એ પ્રોટીનનું હતું ફોર અસ જસ્ટ રિમેમ્બર ધેટ મચ અને અંદર શું હતું તો ઇટ વોઝ અ કેવિટી એક પોલાણવાળી જગ્યા હતી જેની અંદર
water ane a little bit of protein e budu filled atu. So these he termed microspheres. Now there is something I want to share. Jene apde kehe chhe liposomes. Liposomes je chhe e apda body ma pan atyare jova mde chhe. And the simplest one you would have heard of, liposome type na molecules are HDL and LDL. Kyak ne kyak to sambadi hose, which are nothing but protein and lipid. Aku complex banave evu. Okay? Anyway, so liposome je chhe, which are used in different techniques as well. Atame yaad karo to I think in biotechnology, if I have taught you, ema pan liposome apde vaat kari chhe. It is basically a phospholipid bilayer. Ek aku phospholipid nu bilayer thi ava sphere banavama aave. Okay, and in between there is water, a cavity hoy jene the pani bharelu hoy. These liposomes can be used to transfer the DNA. Tame yaad karo tani andar apne je bhi DNA hoy, rDNA e fill kari ana liposome ne use kari saki for animal cell transformation. Pachi ani andar drugs bhari અને ઘણા લોકોને એઝ અ મેડિસિન દેવામાં આવે છે કે આ એક આવી નાનકડી એવી કેવિટીવાળું જે લાઇપોઝોમ હોય એની અંદર ડ્રગ હોય તો ધીસ વિલ રીચ ટુ ઇટ્સ ટાર્ગેટ અને ત્યાં એ ડ્રગ ડિલિવર કરશે સો ધીસ ઇઝ જસ્ટ ટુ શો યુ કે આપણું જે સેલ છે એના જેવું જ આવું કંઈક લાઇપોઝોમ બન્યું હશે એ ટાઈમે પ્રોટોબાયન્ટના ફોર્મમાં વિચ લેટર ઓન ટર્ન્ડ ઇન ટુ અ પ્રોપર સેલ Right. So till now we were talking about protobionts. Now we will be talking about protocells, which are called eobionts. Nucleic acid developed the ability to self-replicate. Have a nucleic acid je hatu. Okay, that means DNA and RNA. A DNA and RNA je chhe ena dhire dhire akha akha polynucleotide banwa lagya. Mota. Okay, if you see here, this kind of structures. Now, these polynucleotides developed the ability to self-replicate. A sudden chance event at chhe. Okay? Apde jem ke moli probability vakhate tame bhaina aso ke if you toss a die, to any probability, chance chhe ke tamne 6 aave number, ke 2 aave number, e ritna. So, sudden chance event na karan, sudden change na karan hai, અમુક જે ડીએનએના મોલેક્યુલ્સ હતા એની પાસે સેલ્ફ રેપ્લિકેટ કરવાની સ્વયં જનન કરવાની તાકાત આવી ગઈ ઓકે એન્ડ ધીસ હેપન્ડ બીકોઝ ઓફ ધ સડન ચેન્જ વિચ ઇઝ કોલ્ડ મ્યુટેશન મ્યુટેશનના કારણે નાઉ ઇટ હેઝ બીન પ્રૂવન દેટ સમ આરએનએ મોલેક્યુલ્સ કોલ્ડ રાઇબોઝાઇમ્સ ઓકે અમુક આરએનએના મોલેક્યુલ્સ છે જેને રાઇબોઝાઇમ કહેવાય They show enzymatic activity, ઉત્સેચક જેવી એક્ટિવિટી દેખાડે છે ઓકે સો દેર વોઝ અ સાયન્ટિસ્ટ કોલ્ડ આલ્ટમેન આલ્ટમેન જે છે એમણે એવું કીધું કે આનો મતલબ જે પ્રીબાયોટિક વર્લ્ડ હતું પ્રીબાયોટિક અર્થ હતું એટ દેટ ટાઈમ જે આરએનએના મોલિક્યુલ્સ હશે એ જ ઉત્સેચકનું કામ પણ કરતા હશે અને એ જ હેરિડિટી નું કામ પણ કરતા હશે ઓકે સો દેવર ધ સ્ટોરેજ ઓફ હેરિડિટરી મટીરિયલ એઝ વેલ એઝ દેવર એક્ટિંગ એઝ એન્ઝાઇમ્સ ઓકે અને એન્ઝાઇમની જેમ કામ કરતા હતા તો જે સેલની અંદરનું બેઝિક મેટાબોલિઝમ છે કુડ હેવ બીન બીકોઝ ઓફ રાઇબોઝાઇમ્સ આઈ હોપ યુ આર એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ઓબ્વિયસલી તમને પણ સવાલ થાય ને કે ઇફ યુ રિમેમ્બર સેન્ટ્રલ ડોગમા ઓફ લાઈફ તો ઇન સેન્ટ્રલ ડોગમા ઓફ લાઈફ યુ હેવ ડીએનએ DNA નું રેપ્લિકેશન થાય સ્વયંજનન થાય અને એ સ્વયંજનન માટે પણ ઘણા બધા ઉત્સેચકો જોતા હોય વિચ આર ઇન્ટર્ન પ્રોટીન્સ ડીએનએ માંથી ટ્રાન્સક્રિપ્શન થાય એમઆરએનએ બને એમઆરએનએ માંથી ટ્રાન્સલેશન થાય અને પ્રોટીન બને પણ આ આખે આખી પ્રોસેસમાં પણ ઘણા બધા ઉત્સેચકો અને સપોર્ટમાં પ્રોટીન્સની જરૂર તો હોય જ છે તો એ ફર્સ્ટ પ્રોટીન્સ ક્યાંથી આવ્યા જેણે મદદ કરી ઇન રેપ્લિકેશન ટ્રાન્સક્રિપ્શન ઓર ટ્રાન્સલેશન સો આફ્ટર ધીસ ડિસ્કવરી કે અમુક આરએનએ પાસે પણ આવી કેટાલિટિક પાવર છે ઉત્સેચક જેવી એક્ટિવિટી છે ઇટ હેઝ બીન અઝ્યુમ્ડ કે એક એવું આરએનએ વર્લ્ડ હાઇપોથિસિસ કહેવામાં આવે છે કે એ ટાઈમે
આરએનએ જે છે એ જ ઉત્સેચકનું કામ પણ કરતું હતું અને ઇટ વોઝ ધ મોલિક્યુલ સિલેક્ટેડ ફોર હેરિડિટરી ઓકે આનુવંશિકતા માટે પણ એ જ સિલેક્ટ થયું હશે કેમકે ડીએનએ જે છે એની પાસે ક્યારેય પણ કોઈ વખત પણ એન્ઝાઇમેટિક એક્ટિવિટી જોવા મળતી નથી ફાઇન ક્લસ્ટર્સ ઓફ ન્યુક્લિયર પ્રોટીન ન્યુક્લિયર પ્રોટીન એટલે જે બી નાના બેઝિક પ્રોટીન્સ પણ બનેલા હતા એ અને ન્યુક્લિયોટાઇડ્સ ઓકે દે વર સરાઉન્ડેડ બાય લિપિડ કોટ હવે લિપિડનું એક આવું કોટ બની ગયું અંદર હોલો થઈ ગયું એન્ડ this gave rise to protocells. Protocells જે છે are not cells, okay? હજી એ cell નથી. Protonનો મતલબ થાય prototype, અગર ક્યાંય સાંભળ્યું હોય તો, okay? હજી cell બનવાની એક step પહેલા. So they were the first non-cellular form of life. Clear? A lipidનો coat, અંદર એનો nucleotide, અને એની સાથે protein. Right. So this is the RNA world hypothesis. Just focus on this. Okay, ek pachhe ek vara farti vara hun jyan jya point out karu tyan j jojo. So there was chemical evolution. Chemical evolution chemogeny, Ure, Miller, Oppen and Haldenwadu. Ema RNA na monomer, oligomer and polymer. Atlu baniyu. Over time, a time dekhade chhe. Ghana time pachhi. એ રાઇબોઝાઇમ જે છે એ મેટાબોલિઝમ પણ કરતા અને રાઇબોઝાઇમ જે છે એ પોલિમરેઝનું કામ પણ કરતા કે પોલિમરેઝ જે છે એ ડીએનએનું પોલિમર અથવા આરએનએનું પોલિમર રેપ્લિકેશનમાં હેલ્પફુલ થાય ફાઇન સો રાઇબોઝાઇમ પોલિમરેઝિસ એન્ડ રાઇબોઝાઇમ કેટલાઇઝ્ડ મેટાબોલિઝમ નો વોટ હેપન્ડ વોઝ કે આમાં ઇવોલ્યુશન કોઈ દી સ્ટોપ થતું નથી ઇવોલ્યુશન થતાં થતાં આ જે રાઇબોઝાઇમ પોલિમરેઝ જે હતા દે ઇવોલ્વડ ઇન ટુ રાઇબોઝોમ્સ કે આપણે જે અત્યારે રાઇબોઝોમ કહે છે એની અંદર એનું ઇવોલ્યુશન થયું સો ઇફ યુ નો રાઇબોઝોમ્સ હેવ અ રાઇબોઝાઇમ ઓકે રાઇબોઝોમ જે છે એક ઓર્ગેનલ છે એની અંદર રાઇબોઝાઇમ હોય છે આ રાઇબોઝાઇમ જે છે ઇઝ કોલ્ડ પેપ્ટિડિલ ટ્રાન્સફરેઝ આ પેપ્ટિડિલ ટ્રાન્સફરેઝનું કામ છે પ્રોટીન બનાવવું right protein nu polymer banavu so here is where the ribozymes are still existing ane je metabolism karta tha eva type na ribozyme dheere dheere extinct thai gaya lupt thai gaya have focus je hatu e rna ni jagyae hereditary use mate okay it shifted on to dna have dna upar shift thai gayu સો એક્સટેન્ટ મતલબ એક્ઝિસ્ટિંગ કે એક્ઝિસ્ટિંગ બાયોલોજીમાં અત્યારના ટાઈમે શું છે તો દેર ઇઝ અમીનો એસિડ બાયોસિન્થેસિસ ટીઆરએનએ એમઆરએનએ આરઆરએનએ ધેન યુ હેવ ડીએનએ એન્ડ રાઇબોઝોમ બેઝડ પ્રોટીન સિન્થેસિસ આ બધી જે બી તમે મોલેક્યુલર બેઝિસ ઓફ ઇનહેરિટન્સવાળા ચેપ્ટરમાં ભણાશો એ બધું તમને જોવા મળે છે તો હિયર ધ વોટ યુ કેન સે ફોકસ શિફ્ટેડ ફ્રોમ રાઇબોઝાઇમ એટલે કે આરએનએ ઉપરથી પ્રોટીન ઉપર શિફ્ટ થઈ ગયા બધા અને એક જ જે રાઇબોઝાઇમ બચી ગયું દેટ ઇઝ નાઉ એક્ઝિસ્ટિંગ ટુ સિન્થેસાઇઝ ધીઝ પ્રોટીન્સ ક્લિયર તો આ રીતનું પ્રોટોસેલ્સ જે છે એ એક્ઝિસ્ટન્સમાં આવ્યા અને એની અંદર મેટાબોલિઝમ અને રેપ્લિકેશન પણ થતું નાઉ વી ફાઇનલી મૂવ ઓન ટુ પ્રોકેરિયોટ્સ આ જે પ્રોકેરિયોટ જે છે ધીસ ઇઝ ધ ટર્મ વિચ યુ વુડ હેવ હર્ડ રાઈટ સો બીકોઝ ઓફ મ્યુટેશન્સ આવા ઘણા બધા મ્યુટેશનના કારણે પ્રોટોસેલ જે હતા દે કેપ્ટ ઓન બિકમિંગ કોમ્પ્લેક્સ મોર એન્ડ મોર કોમ્પ્લેક્સ જેટલા જેમાં વધારે મ્યુટેશન થાય અને એના સર્વાઈવલના ચાન્સ વધતા જાય એમ પ્રોટોસેલ જે છે ધીરે ધીરે કોમ્પ્લેક્સ થતા ગયા ફાઇન દે સ્ટાર્ટેડ બિકમિંગ એફિશિયન્ટ વધારે એફિશિયન્સીવાળા થતા ગયા ટુ યુઝ materials from the surrounding અને આ રીતના પ્રોટોસેલ્સમાંથી ધીરે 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 કરતા પ્રોકેરિયોટિક સેલ્સ જે છે they came into existence the first cellular form of life originated 2000 million years ago okay the first cellular form of life this is important cell na form ma agar life ni vaat karo proper ek kosh to that kind of cell originated about okay ano meaning the approximately 2000 million years ago
the first living bacteria had naked DNA. તમે જ્યારે પ્રોકેરિયોટ યુકેરિયોટ વચ્ચેના ડિફરન્સ ભણ્યા હશો તે એટ ધેટ ટાઈમ યુ નો કે બેક્ટેરિયાની અંદર ઓર પ્રોકેરિયોટની અંદર યુ ડુ નોટ હેવ અ ન્યુક્લિયર એન્વલપ, ઓકે, ન્યુક્લિયર મેમ્બ્રેન હોતી નથી, સો ઇટ હેઝ નેકેડ ડીએનએ. દેવર એનેરોબિક, એનેરોબિક મતલબ અજારક, કેમ કે હજી ઓક્સિજન એટલું બધું પ્રેઝન્ટ નથી એટમોસ્ફિયરમાં, ધ એટમોસ્ફિયર ઇઝ સ્ટીલ રિડ્યુસિંગ. લિવિંગ ઓન ડિઝોલ્વડ ઓર્ગેનિક મેટર, હવે આ સેલ્સ જે છે ફોર ધ ફર્સ્ટ ટાઈમ સીની અંદર, દરિયાની અંદર આવા કોષની ઉત્પત્તિ થઈ છે. દરિયો, એઝ આઈ હેડ ઓલરેડી ટોલ્ડ યુ, ઇઝ લાઈક અ સૂપ. એની અંદર કીમોજનીના કારણે ઘણા બધા ઓર્ગેનિક મોલેક્યુલ્સ છે. સો ધીઝ ફર્સ્ટ બેક્ટેરિયા ઓર ધ ફર્સ્ટ પ્રોકેરિયોટ્સ વર કીમો હિટરોટ્રોફ્સ. ઓકે, શું ખાય છે તો કે કેમિકલ્સ ડિરેક્ટલી. ઓકે, હીટરો મતલબ દે આર નોટ પ્રોડ્યુસિંગ ઇટ ધેમસેલ્સ, પોતાની આપ મેળે બનાવતા નથી, એ કોઈક બીજાની ઉપર ડિપેન્ડન્ટ છે ફોર ન્યુટ્રિશન. સો ધ ફર્સ્ટ એનરોબિક બેક્ટેરિયા વર કીમો હિટરોટ્રોફ્સ, એના સરાઉન્ડિંગમાંથી જે બી ઓર્ગેનિક મોલેક્યુલ્સ હતા એને એબ્ઝોર્બ કરતા હતા. બિફોર ઓર્ગેનિક મોલેક્યુલ્સ રન આઉટ, હવે થયું એવું કે ઘણા બધા પ્રોકેરિયોટ એક પછી એક મોટા થતા જાય, એમાંથી સેલ ડિવાઈડ થતો જાય, એનો નંબર જેમ વધતો જાય એમ એની ડિમાન્ડ પણ વધે ને ન્યુટ્રિશન માટે. પણ દરિયાની અંદર એક લિમિટમાં બન્યાતા આવા ઓર્ગેનિક મોલેક્યુલ્સ, તો બિફોર ધીઝ ઓર્ગેનિક મોલેક્યુલ્સ રન આઉટ, એ પહેલાં એ ખાલી થઈ જાય એ પહેલાં કીમો ઓટોટ્રોફ્સ ઇવોલ્વડ, એનું ઇવોલ્યુશન થયું. ઓકે, એમાંથી ઘણા બધા ફેરફારો થયા, હજી મ્યુટેશન ચાલુ જ છે. તો અમુક જે કીમો ઓટોટ્રોફ્સ હતા એમાં મ્યુટેશન થયું, અને નાઉ દે વર એબલ ટુ સિન્થસાઇઝ દેર ઓન ફૂડ, હવે પોતાનું ફૂડ જે છે, ખોરાક જે છે, બનાવવા માટે કેપેબલ થઈ ગયા. ધીઝ બેક્ટેરિયા આર આયરન બેક્ટેરિયા, ઓકે, ઓર નાઇટ્રિફાઈંગ બેક્ટેરિયા એન્ડ એક્સેટ્રા, દેર આર મેની એક્ઝામ્પલ્સ. ધીસ જસ્ટ અ લિટલ રિવિઝન, આ તમે ભણેલા હશો ઇન ફોટોસિન્થેસિસ, રાઈટ? સો No, after this you would have heard in photosynthesis. Right. So now what happened is bacteriochlorophyll evolved. Bacteriochlorophyll જે છે એ સૌથી પહેલી વખત એવું ઇવોલ્યુશન થયું. આ bacteriochlorophyll જે છે એ બેક્ટેરિયાને અલાવ કરતું હતું ફોટોસિન્થેસિસ કરવા માટે, પ્રકાશ સંશ્લેષણ કરવા માટે. ઓકે, અને હિયર ધ બેક્ટેરિયા યુઝડ H2S. હાઇડ્રોજન સલ્ફાઇડ યુઝ કરતા હતા H2O9. સો ધીસ ઇઝ કોલ્ડ નોન ઓક્સિજેનિક ફોટોસિન્થેટિક બેક્ટેરિયા. ઓકે, નોન ઓક્સિજેનિક ફોટોસિન્થેટિક બેક્ટેરિયા. એક્ઝામ્પલ ઇઝ સલ્ફર બેક્ટેરિયા ઓર પર્પલ એન્ડ ગ્રીન સલ્ફર બેક્ટેરિયા. રાઇટ, સો ધીસ ઇઝ ધ રિવિઝન આઈ વોઝ ટોકિંગ અબાઉટ. તમે ફોટોસિન્થેસિસના અર્લી એક્સપેરિમેન્ટ્સમાં એક નામ સાંભળ્યું હશે સાયન્ટિસ્ટનું, જેનું નામ હતું કોર્નિલિયસ વાન નીલ. એમણે પર્પલ અને ગ્રીન બેક્ટેરિયા ઉપર સ્ટડી કર્યું હતું, અને હી શોડ કે ફોટોસિન્થેસિસ જે છે, પ્રકાશ સંશ્લેષણ, એ લાઇટ ઉપર ડિપેન્ડન્ટ છે, પ્રકાશ ઉપર આધારિત છે પ્રક્રિયા, જેની અંદર હાઇડ્રોજન અને ઇલેક્ટ્રોન કોઈ પણ એક હાઇડ્રોજન દાતા તરફથી મળે છે. ઓકે, યુ આર ગેટિંગ હાઇડ્રોજન એન્ડ ઇલેક્ટ્રોન ફ્રોમ અ સુટેબલ હાઇડ્રોજન ડોનર, અને આ હાઇડ્રોજન અને ઇલેક્ટ્રોન જે છે આર યુઝડ ટુ રિડ્યુસ કાર્બન ડાયોક્સાઇડ એન્ડ મેક કાર્બોહાઇડ્રેટ્સ. એણે આખે આખું રિએક્શન જે હતું એમ્પેરિકલ રિએક્શન, હી શોડ ઇટ લાઈક ધીસ કે H2A, ઓકે, સમ મોલેક્યુલ H2A પ્લસ કાર્બન ડાયોક્સાઇડ, આ H2A જે છે ઇઝ અ ડોનર, એ હાઇડ્રોજન અને ઇલેક્ટ્રોન ડોનેટ કરશે. સો ઇટ ડોનેટ્સ ઇટ ટુ ધ કાર્બન ડાયોક્સાઇડ and you get CH2O, which is basically carbohydrate plus H2O and plus 2A. He showed, he and some other scientists showed that H2A, H2A je che, e cyanobacteria ane water, plants mate water tha. E vanaspati ane je neel harit leel je che, cyanobacteria, ena mate pani is the હાઇડ્રોજન ડોનર. અગર અહીંયા પાણી હશે તો ધ 2A, આ જે 2A જે છે એ જગ્યાએ ઓક્સિજન નીકળશે, ધેન ઇટ ઇઝ કોલ્ડ ઓક્સિજેનિક ફોટોસિન્થેસિસ. પણ આપણા જે ફર્સ્ટ ઓટોટ્રોફિક બેક્ટેરિયા હતા, દે
were using H2S. Okay, H2S no upyog karta tha. So here H2S plus carbon dioxide will give you sulfur S2, then carbohydrate plus water. Clear? Years later, after H2S vaparta the bacteria, emathi amuk bacteria ni andar mutation haji chalu chha. Theva mutation na karane amuk paase a bacteria chlorophyll nu structure jatu that became like true chlorophyll. Okay? Ane they started doing oxygenic photosynthesis. Oxygenic photosynthesis matlab H2O use karva minda as the hydrogen donor for photosynthesis. Ane emathi hydrogen remove karo le you get oxygen. Le ava bacteria jahata they started releasing oxygen in the atmosphere. Have for the first time atmosphere ni andar, okay, hava ni andar oxygen tamne jova bade. I hope you are able to understand. These are the cyanobacteria. And aa kai ritna khabar pade to ke je aa oxygen release thatu tu na e oxygen sidhu react kare iron sathe Fe. Okay, and iron sathe react kare to iron oxide banave ane iron oxide je che lal color nu hoy cut rust, right? So when you look at the some stones, okay, juna jamana na stone che ke land che ma jo આ રીતના લેયર્સ બનેલા હોય આમાં જ્યાં જ્યાં બી લાલ કલરનો પટ્ટો દેખાય છે એનો મતલબ એવું થાય કે એ વર્ષમાં બહુ બધું ઓક્સિજન બનેલું હશે જેના કારણે આટલું બધો કાટ જે છે આયરન ઓક્સાઇડ જે છે જમા થઈ ગયો છે સો ધીઝ આર ધ આયરન ઓક્સાઇડ રોક્સ વિચ આર પ્રૂફ ઓફ ફ્રી ઓક્સિજન ઓન ઓલ્ડ અર્થ ફાઈન ચાલો સો નાઉ You finally have cyanobacteria, which oxygenic photosynthesis kare chhe. Kanu budu oxygen hava ni andar, for the first time it is releasing. This led to oxygen revolution. Okay, je pelanu atmosphere hatu prebiotic, jivan pelanu. Eni andar reducing atmosphere hatu. Pan cyanobacteria na avanna pachi, dhire dhire oxidizing environment hatu gayo. Atmosphere of Earth went from reducing to oxidizing, ending the possibility of further chemogeny. Okay. Abhi argument hai, ghana ke, achha chalo, utpati ne uthatu hoye, ane evolution, utkranti. Toh atyare kem dekhatu nathi. So atyare nava nava organism avi ritna banta hase. To utpati or origin of new life is not happening because કે આ કીમોજેની આપણે જ્યારે ભણ્યા તો વી સ્ટડીડ કે એમાં રિડ્યુસિંગ એટમોસ્ફિયર હતું તો જ બની શકે અત્યારનું જે એટમોસ્ફિયર છે ઓટ્સ મોડર્ન એટમોસ્ફિયર ઇઝ ઓક્સિડાઇઝિંગ કેમ કે ઓક્સિજનનું પ્રમાણ 21% છે 21% ઇન ધ એર ઇટ વિલ નોટ અલાવ કીમોજેની ટુ અકર કીમોજેની થવા દેશે નહીં ઓકે એમાં ઓર્ગેનિક મોલેક્યુલ્સ તમારે અગર પ્રોપર બનાવવા હોય તો ઓક્સિજનનું એબસન્સ જોઈએ જે આમાં પોસિબલ નથી એટલે હવે ફ્રોમ સી દરિયામાંથી કે કોઈ બી એવી જગ્યાએથી નવી લાઈફની ઉત્પત્તિ થતી નથી કે ન્યુ લાઈફ ઇઝ નોટ ગેટિંગ ઓરિજિનેટેડ કે ધેન ફાઈન નાઉ ધીસ ફ્રી ઓક્સિજન જેટલું બી ફ્રી ઓક્સિજન હતું એ સીધે સીધું ઓક્સિડાઇઝ કરવા માંડ્યું એણે મિથેનને ઓક્સિડાઇઝ કરી અને કાર્બન ડાયોક્સાઇડ બનાવ્યું અમોનિયાને ઓક્સિડાઇઝ કરી અને નાઇટ્રોજન નાઇટ્રાઇટ્સ નાઇટ્રેટ્સ એવું બધું બનાવ્યું And finally, water, which was already there. This free oxygen also formed the ozone layer. Now, oxygen is so much that finally, ozone layer banavani sharuat thai. This is the second reason why chemogeny will not work. Chemogeny mate yaad karo UV radiation pada important chai. Okay? To ek var ozone layer avi jai, eno matlab prithvi je chai, earth je chai, it becomes protected from the UV radiation. Okay? Then, about 2.7 billion years ago, conditions were finally suitable for aerobic respiration. Atyar sudhina jetla bhi bacteria hata, jetli bhi life hati, e bada anaerobic hata. Anaerobic etle hata, kemke hava ma oxygen hatu j nahi. Thodu ghano hoy, to e avir itna oxide banava ma use thi jatutu. But because of these
સાયનોબેક્ટેરિયા એન્ડ ઓક્સિજનિક ફોટોસિન્થેસિસ. હવે હવામાં ફોર ધ ફર્સ્ટ ટાઈમ એટલું ઓક્સિજન છે કે જારક રેસ્પિરેશન, જારક શ્વસન જે છે એ પણ કહી શકાય. બિકોઝ એઝ યુ ઓલરેડી નો ઇટ યીલ્ડ્સ ઓર ધ યીલ્ડ ઇઝ હાયર, ઓકે, તમને વધારે એટીપી બને છે. કમ્પેરિઝન કર્યું હશે ને ફર્મેન્ટેશન અને એરોબિક રેસ્પિરેશન વચ્ચેનું, રાઈટ? સો ધ પ્રોકેરિયોટિક્સ એડેપ્ટેડ ટુ ધીસ મોડ ઓફ રેસ્પિરેશન. લુક એટ ધીસ ગ્રાફ. આ ગ્રાફ ઉપર તમે થોડું ધ્યાન આપો. ઇફ યુ હેવ સ્ટડીડ અંડર મી, યુ વુડ હેવ ઓલરેડી નોન ધીસ. વી હેવ ડિસ્કસ્ડ ઇન ફોટોસિન્થેસિસ. આમાં નીચેની એક્સ એક્સિસ ઉપર વર્ષો આપેલા છે, બિલિયન યર્સ અગો, કે આજનો ટાઈમ છે, આજની તારીખ અને કેટલા વર્ષો પહેલા. ઓન ધ વાય એક્સિસ યુ હેવ પર્સન્ટેજ ઓફ ઓક્સિજન ઇન એટમોસ્ફિયર, હવાની અંદર કેટલા પ્રમાણમાં ઓક્સિજન છે. જ્યારે ફર્સ્ટ સેલ્સની ઉત્પત્તિ થઈ હતી ત્યારે યુ કેન સી કે 0.01% છે ઓક્સિજન. 3 બિલિયન યર્સ અગો સૌથી પહેલી વખત ઓક્સિજનિક ફોટોસિન્થેસિસ જોવા મળ્યું. ઓક્સિજનિક ફોટોસિન્થેસિસ ઇન સાયનોબેક્ટેરિયા. એ ટાઈમે હવામાં 0.1% ઓક્સિજન હતું. પણ એકવાર આવું ફોટોસિન્થેસિસ શરૂ થયું એના પછી ઘણું બધું પ્રમાણમાં ઓક્સિજન જે છે એનો પર્સન્ટેજ વધતો ગયો. આફ્ટર અ સર્ટન લેવલ ઇટ વોઝ ઓકે. અબાઉટ 2 or 2.7 billion યર્સ અગો ઇટ વોઝ ઓકે ટુ સ્ટાર્ટ એરોબિક મેટાબોલિઝમ. એટલે અમુક ઓર્ગેનિઝમ જતા એરોબિક મેટાબોલિઝમ ઉપર શિફ્ટ થઈ ગયા. લેટર ઓન અબાઉટ 1 billion યર્સ અગો પ્લાન્ટ્સ કેમ ઇન ટુ એક્ઝિસ્ટન્સ. એટલે ઓક્સિજન જે છે એ વનસ્પતિની ઉત્પત્તિ પહેલાં પણ પ્રેઝન્ટ હતા. ઓકે, બિફોર ઇવોલ્યુશન ઓફ પ્લાન્ટ્સ ઓક્સિજન વોઝ ઓલરેડી પ્રેઝન્ટ ઇન ધ એટમોસ્ફિયર. પણ ઇફ યુ સી તો પ્લાન્ટ્સના આવ્યા બાદ, આફ્ટર ધ ઇવોલ્યુશન ઓફ પ્લાન્ટ્સ, યુ કેન સી કે એનું ઓક્સિજનનું પ્રમાણ જે છે ઇટ શોટ અપ રેપિડલી. From, let's say, some around 3 or 4%, it went up to 20 or 21%. Okay? And ek var etlu bodu oxygen hatu, pachi animals ni utpatti thai, dinosaurs, and this is today. Fine? Now, origin of eukaryotic cell. Aya sudhi prokaryotic ni apde vaat kari. Then there were cells which finally started aerobic respiration. હવે એરોબિકલી રેસ્પાયર કરતા હોય એવા અમુક સેલ્સ જે હતા તે વેન્ટ અહેડ ટુ મેક ધ યુકેરિયોટિક સેલ, સુકોષ કેન્દ્રીય કોષ. કે અબાઉટ 2 billion યર્સ અગો, 2 billion વર્ષો પહેલાં, ન્યુક્લિયસ એટલે કોષ કેન્દ્ર, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, અંતઃકોષરસ જાળ અને બીજા ઓર્ગેનલ્સ જે હતા, અંગિકાઓ, તે ફોર્મ્ડ and gave rise to eukaryotic cell. Ana mate theory je chhe enu naam chhe endosymbiotic theory, which you may have studied in cell, but let us just discuss briefly. To sauthi pehla there was this prokaryote. Okay, ek prokaryote hatu. A prokaryote je chhe enu andar DNA dekhay chhe, tamne cytoplasm dekhay chhe, ane bahar ni taraf enu plasma membrane, okay, koshras patal. Have dheere dheere શું થયું તો કે આ કોષરસ પટલ જે છે, પ્લાઝમા મેમ્બ્રેન, એમાં ઘડી વળવા માંડી અંદરની તરફ. ધીસ ઇઝ કોલ્ડ ઇનફોલ્ડિંગ ઓફ પ્લાઝમા મેમ્બ્રેન. કેન યુ સી? ધીરે ધીરે ઘડી જે છે અંદરની તરફ વળતી જાય છે. આ ઓવર ટાઈમ, ઘણા સમય પછી, આવી ઘડી, અમુક ઘડી જે છે, ઇટ બીકેમ એન્ડોપ્લાસ્મિક રેટિક્યુલમ. ઓકે, એણે અંગિકા બનાવી એન્ડોપ્લાસ્મિક રેટિક્યુલમ. અમુક જે ઘડી વળેલી હતી, સમ ફોલ્ડ્સ સ્ટાર્ટેડ મેકિંગ અ ન્યુક્લિયર મેમ્બ્રેન. ન્યુક્લિયર મેમ્બ્રેન બનાવી એટલે એક ન્યુક્લિયસ, કોષ કેન્દ્ર જે છે એની ઉત્પત્તિ થઈ. નાઉ ધીસ સેલ ઇઝ સ્ટીલ લેકિંગ અધર ઓર્ગેનલ્સ. તો દેર ઇઝ અ થિયરી કે માઇટોકોન્ડ્રિયા જે છે ઇઝ એરોબિક પ્રોકેરિયોટ. કે એવો એરોબિક પ્રોકેરિયોટ છે જે કાં તો આ આપણું સેલ છે એણે એને ખાવા માટે અંદર લીધેલું હતું, અથવા એ પ્રોકેરિયોટ એની મેળે ઇન્ફેક્ટ કરવા માટે અંદર આવી ગયું કોષની અંદર. પણ ઇન ધી એન્ડ સિમ્બાયોસિસ એટલે ફ્રેન્ડશિપ જેવું થઈ ગયું કે સેલ જે છે એને સેફ એન્વાયરમેન્ટ આપે અને આ બેક્ટેરિયા જે છે એ સેલ માટે એરોબિક રેસ્પિરેશન કરે. ધીરે ધીરે ઓવર ટાઈમ
એ બેક્ટેરિયા જે હતું એરોબિક એનું ડીએનએ ઘણું બધું લૂઝ થઈ ગયું અને નાવ ઇટ હેઝ ઓનલી ડીએનએ ફોર અબાઉટ 13 પ્રોટીન્સ ઓકે 13 જેટલા પ્રોટીન કોડ કરે છે માઇટોકોન્ડ્રિયલ ડીએનએ માઇટોકોન્ડ્રિયા ભેણા ત્યારે ભેણા હશો રાઈટ સો આ રીતના માઇટોકોન્ડ્રિયા અંદર આવી ગયું વેરી ગુડ યુ હેવ વન મોર સેલ ઓર્ગેનલ એના પછી એકાદું ફોટોસિન્થેટિક પ્રોકેરિયોટ હતું સમવોટ લાઇક અ સાયનોબેક્ટેરિયા આ સાયનોબેક્ટેરિયા જે છે એ પણ આવી રીતના સેલની અંદર ઘૂસી ગયું તો એ જે સેલની અંદર એન્ટર કર્યું ધેટ સેલ લેટર ઓન બિકેમ ધ પ્લાન્ટ સેલ ઓકે એ પ્લાન્ટનો સેલ જે છે એ બની ગયું અને એ બેક્ટેરિયા જે હતું સાયનોબેક્ટેરિયા ઓર વોટ એવર બેક્ટેરિયા વિચ વોઝ ફોટોસિન્થેટિક બિકેમ યોર ક્લોરોપ્લાસ્ટ જેની અંદર ક્લોરોપ્લાસ્ટ એન્ટર ના થયું ધેટ રિમેન્ડ એઝ યોર એનિમલ સેલ અને આ રીતના યુકેરિયોટિક સેલ સુકોષ કેન્દ્રીય કોષ જે છે એની ઉત્પત્તિ થઈ ક્લિયર સો ધીસ ઇઝ ધ બેઝિક ટાઈમલાઈન આઈ ડોન્ટ થિંક વી નીડ ટુ ડિસ્કસ ધીસ રાઈટ નાઉ બટ આ ઓરિજિન ઓફ અર્થ જે છે પૃથ્વીની ઉત્પત્તિ એનાથી લઈ અને અત્યારના સમય સુધીના જેટલા બી મોટી મોટી ઇવેન્ટ્સ છે એ અહીંયા મેન્શન કરેલી છે ફાઇન રાઈટ સો હિયર ફોર એક્ઝામ્પલ યુ કેન સી કે ઓક્સિજન જે છે સાયનોબેક્ટેરિયા બનાવવા માંડ્યું તો એટમોસ્ફિયરમાં વધી ગયું દેન યુ હેવ ઓલ્ડેસ્ટ યુકેરિયોટિક ફોસિલ ફોસિલ એટલે અસ્મિ જે તમને કહે ઓકે કે આવું યુકેરિયોટિક સેલ કેટલા સમય પહેલા કેટલા વર્ષો પહેલા જોવા મળતું હતું તો દેટ વી ગોટ ટુ નો ફ્રોમ ફોસિલ્સ ઓકે આપણને અસ્મિમાંથી જ ખબર પડે એમનેમ ખબર પડે નહીં દેન મલ્ટી સેલ્યુલર યુકેરિયોટ્સ ઓકે બહુકોષીય એન્ડ plants, animals. So this is the timeline of origin of cells and then on origin of multicellular life.